મારા દાદા કીકલાની દેવી આલુજી પલુજી જરા લાગ માંડ્યા અને ગોદરજીના ધોળાની માલપા આટલા બધા નાચીલાની દેવીઓ રંગરાજ સાલુ ગવૈયા મારી જેવા ગાણા ગાય અને ભાંગતી વેળાએ આવ્યા. પેલા એમ નતો પૂછતા કયા ગામના નાચીલા છો, તમારી પેઢીનો ભૂવો કયો છે એમ બધા એમ કહેતા હતા. તારો ભૂવો પટિયાનો જોશી ક્યાં છે એમ કહેતા. તા તો નાચીલા ખંભે પછડ્યું નાખીને બાપા જય માતાજી ભૂવો પટિયાર જોશી નું વાણીઓ બધા બેઠા હોય. તેથી મારા બાપ કીકલા ને કીધું તો કીકલા તો તારી દેવી હોય તો લાગાય અને તારી દેવી લાગ ન આપે ને તો હવારે ભરીને રીયું જવાનું છે. કીકા દાદા સારા માના થઈ ગયા. નાચીલા હતા એ બધા અડધા અડધા ભાગી ગયા, અડધા રહ્યા, અડધા હુઈ ગયા ગોદડા વઢો. અને એ વખતે જોશીડો બોલ્યો કે મારી કલમ કાયદે ની માટે મારી દેવી ખોટું બોલી ગયા. સાંભળજો બધા ધ્યાનથી. કે મારા બાપ કીકલા વનવાસી ની દેવી ભગતરી ખોડિયાર સાવલી અત્યારે નવરંગો માંડવો નાખ્યો તો ગોદરજીના ધોળામાં અને આવડા લાગ્યા લાગ માંડવા આવ્યા. એનું કરવું હું તેથી મારા બાપ કીકલાની દેવી વસી હતી. મારી નાચ સાંભળો, ધૂણે બહુ નથી સારું. અને હું તો એમ કહું છું ને કે બહુ દેવી આવે તો કહી દે મારી ઘડી ઉભી તો રહી જાય, પોરો ખાઈ જાય, અમારે સાંભળી તો લેવા દે એમ. મારી માંડવે બેઠેલી નાચ દલ્યા કરો ભાણ વગર સમકીમાં સડા બટા અલુજી પલુજી ના લાગ નો આપી દઉં, માંગે એ નો આપું ને તો તમારે કીકલા વનવાસી પહે દેવી નો કહેવાય. આ લાગ કેવા હતા સાંભળજો. માણકી ઘોડી પૂરા મહિના અને કીધું કીકલા હાબાર આ માણકી ઘોડી છે એની અંદર શું છે? વશેરી હોય છે, વશેરો છે એ મને કે. અને એવા લાગ તારી દેવી આપે તો હાસું. મારા બાપ કીકલા ને આવે મજરી રાતે 3:30 સૂર થઈ ગયો પછી દેવી હામી સુરતા લાગી ગઈ કે મને કીકલા ને વનવાસી ને છેતરી નાખ્યો તે. તારે આવું નહોતું કરવું. તેથી મારા બાપ કીકલા ની દેવી પીનમાં ખમા મારા કીકલા જા દલ્યા કરો ભાણ વગર સરકીમાં સડે એ વશેરી સિરાય અને વશેરો પેટમાંથી ન કાઢું. 4 પગ ધોયેલા માથે પગનું ટેલું આંખમાં ક્યાંજું ધોળું પૂછડું ન કાઢું અને અનુજી પલુજીને સીમાડા સાથે લાગ ન આપી દઉં તો મને કીકલાની દેવીને તાજ એમ ન લે. આ કેવું પુનરખ પાડ્યું છે. ઓલા ભાંગલ મેરિયા ગોળે ખોટું ધૂણાય નહીં, ખોટી વાત કરાય નહીં, ખોટો હણખો ન કરાય. આપના ભુવાયા આપના પઢિયાર આપના વાણિયા બન્યા ભાંગલ મેરિયાને એકલો કાઢ્યો. માયાનું બળ, હગાનું બળ, નાચીલાનું બળ. ઓલો ભાંગલ મેરિયો મારી જેવો દેશી નળિયામાં ધુપાણું કરીને કીધું ઘસે માર્યું. તને સારું લાગ્યું, મને ભાંગલ મેરિયાને સારું લાગ્યું. આવી ભુવાપણી કોઈ નાચીલો નહીં કરે. એવી ભુવાપણી જો અમે બેઠા એ કરે, જો અમે બેઠા દેવી હાટું જોવે છે. અને હું તો એમ કહું છું કે જો અમારી આવડદારી ને એનામાં નાખી દે ને તો વધારે સારું. ઈ જાશે ને રાજ ઝાખું પડી જાય, નાચીલા રાજ ઝાખું પડી જાય. જીવા નાથા જેવો વેદ છે ને જગ્યા મૂકીને તે જ્યાં રાજ ઝાખું પડી જાય છે. એની જેવો એને સેવા વાળો ને મળે, એની જેવો એને બેઠી ને મળે. મારી દેવી યા મારી દેવી યા મારી દેવી યા મારી દેવી
એને ધૂણવાનો શોખ નથી નાતીને, એને હાકળ લેવાનો શોખ નથી. એને તો દેવી સામે સુરતા લાગી છે, મારી તું કરી થાય, મારે જીવલાનું આમાં કાંઈ નથી, તારી વાતો સમજ. માયા જોતવી નથી, તારી ધનુ જોતવી નથી મારી દેવી, તારી વેચું કોણ કરશે, તારી વેચું કોણ કરશે મારી દેવી. એનો જીવ ઉઈ ગયો તો ને તોય દેવી પાછો લાગે, મારે જીવલા જેવું મને વેઠ્યો નહીં મળે. આ માંડવો એટલે ઉભો છે, નગર કીધું નતું આમાં હેમચંદ રાજા પણ દુકાળ કાળ પડી ગયો મારીને. દર્શન મન કરી લેવા દે, મન દર્શન કરી લેવા દે મારી દેવી. કાતો દેવી ને એવું થયું મારે જીવલાને મને છેલ્લા પેલા દર્શન કરી લેવા દે, અને કાતો જીવા ડોહાને એમ થયું મારી દેવીનું મને દર્શન કરી લેવા દે. હવે આમાં કોણ સમજે છે ને કોણ વેઠું કરે છે એ કઈ ખબર પડતી. આ સતના કોયડા મારેલા છે, મર્યાના મઠ હોય દેવીનું નામ નો મૂકે મારી નાય. આ વેઠું એવી છે, અને વેઠું કરતા હોય કઠન છે. કઠન એટલે નાચીલો 3 પોરા તો માઇન માઇન આપણી થી જાય, ચોથો પોરો નો જાય. મધરી રાજા મારી દેવી, મારા બાપ આ જગ્યામાં બાપ ઘણા પ્રોગ્રામ થઈ ગયા મારે, પણ જીવાદાદીની આંખમાંથી આહુડું મેં નથી જોયું. પણ અમને આવ્યો ને હમી હાલ હુવા દાદા મને ભાળી ગયા ને આંખમાંથી આહુડા પડ્યા. હવે તો ભાઈ મારી જખરા પાકી ગઈ. 100 મહિના પાણીના ડોઝ દે મને રાખ્યો છે. જીવ જાય જીવ આવે મારી દેવી. ભાઈઓએ માયા મૂકી દીધી, હગાએ માયા મૂકી દીધી, પણ મારી દેવી સિંધુડીએ માયા ન મૂકી ભાઈ એને. કઈ દેવીઓ ના કહેવા મળ્યા, કઈ દેવી ના કહેવા મળ્યા, કઈ દેવી ના બોલવા મળ્યા મારી દેવી. આજ ગામમાં મારા બાળા મારી દેવી સિંધુડી મ્યાલડી મને માપનાર મારી મધરાજ મધરાજ છે ને ભાઈ, એનો જ ઈણો હોકારો છે, અને ઈ હોય તો આપણે હારા લાગી. નકર ગમે એટલી માયા હોય ને, ગમે એટલા રૂપિયા હોય, ગમે એટલા બાપના દીકરા હોય તો ખોટા થાય. દેવીનો સાયો હોય તો જ મેળ આવે. મારી મધરાજના ક્યાલારની દેવી અમને ભાઈએ કીધું અમને જલ્યા રાજાની 4 વેઠું પૂરી કરજો, થાય એટલી હકો. પણ એ વેઠુમાં કાક છે ભુવા દાદા, કાક છે એ વેઠું આપણને નથી લાગતી. આપણને લાગી ગઈ હોત ને તો કીધું ની લાગી ગઈ હોત. દીકરો થાય દેવીનો વાલો થયો થાય એને વેઠું લાગે. અમે તો ગાય એટલું ખબર પડે
દેવીને કીધું છે કે મળી અમારથી થાશે એટલી મહેનત કરશું, પછી બાકી હુજાડવાનું છે તારે. જીવા દાદા વ્યારા ઝાખું પડી ગયું. હાથ દીકરે ને હોવાનું. ઓલા હાથે ખાઈ પીવાનો મોસમ, બાપની માયા બાપનો ગરા, માયા મિલકત ની ભૂવા દાદા તાડ ને બહરી વાપરે ને બાપની માયા કોણ નો વાપરે. પોતે કમાતા હોય ખબર પડે, અમને મજૂરી જતા તડકો ખાય તો ખબર પડે કે કેટલા 200 રૂપિયા થાય. દેવીને વાત કરવી. ઓલા હાથે વ્યારાટની માલપા ભાવથી ખાઈ પીવો રંગરાજ, હગતડી કાળા હાવલા ઓઢીને મઢની અંદર હોજ્યા પહેરેલા. એક દિવસ, 2 દિવસ, 3 દિવસ ધનડા ગણતા માછિયા વર્ષા આકરિયા સુરત ભૂલી સાઈબાઈ ના નામે છે. વર્ષો વ્યાઈ ગયા, 100 મહિના પૂરા થયા. ઓલો હાથમાં મોટો હતો ને કેવું મને હવે બાપ ને તો 100 મહિના થઈ ગયા. હવે તો કાંઈક ખાવા પીવા જોઈશે ભાઈ, ખાધા વગર નહીં આવે. ઓલા 100 મહિના તો હું કરશું? હાલો ને શિકારે જાય આડાવડા. રાંગુમાં ખાતે એક વાડીઓ તૈયાર કરી અને વ્યારાટ નગરના સીમાડે પહોંચ્યા. સીમાડે જાતા નાના નાના ટેટારા બટાવરા મારતા કારવતા ઘેરે આવીને રંગ રાજ ખાય પીવન મોજ મજરો મધુરમ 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 માં તો મારી નાચ બાળા પતે રાજા જેવાના રાજ વિખાઈ ગયા. મધુરમ એને કહેવાય. મધુરમ કરતા કરતા થોડાક આગળ હાલવા માંડ્યા અને પછી તો ફૂલ પાકવા માંડ્યા. ઓલું થોડું થોડું પીતા હતા પછી વધારે ચાલુ ગયું. રાંગમાં ઘોડ્યું અને વ્યારા નગર નો સીમાડો મુકતા હાક બને ફુડાવન કનાળી બને બાપૈયા વન. બાપૈયા વનમાં જઈને ઉભા રહ્યા. હવે ભાઈ આને પર ખૂટ્યું છે, થોડુંક આગળ જવું. આગે જાતા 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 રણની દેવીનો હટશિવ રણ ભાળી ગયા. હટશિવ રણ ભાળી ગયા. હવા હો મરગલાનો ટોયો રણની દેવી સીમાડે. બેસવામાં નહીં મેળવે. બાપા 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 મારી જાન એ મારી પ્રેમ
મારી મજરાજ ના જવાની રે આ મારી દિયા સીમાડો હઠ્યું રણ હવા હો મરગલાનો ટોયો હાથ ભાઈરામાં રણની દેવી મરગલાની સેવા કરતા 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 જેને સેવા કરી હોય એને ખબર કેમ મોટા કરવા કેમ ખવડાવવું ઓલા હાથે ભાળી જાઓ આયા આખી જિંદગી ખાશું તો નહીં ખૂટે જીવા દાદા આખી જિંદગી ખાશું તો નહીં ખૂટે કરો ઘા હવે મફતમાં એના ચારે ચાર મારા માથા હાથ છે ભાઈ તારા બધું થાય નગર ઘણું એમના કરવા બેઠા નથી થતું હાથમાં મોટો હતો માથામાંથી બાણ કાઢ્યું અને સંડ્યું પછી હવા હોમાંથી એકને ઘા કરી મરગલાએ કાળી સિહાટ નાખી આ રણની દેવી તો માતાજી તો ઉભા થઈ ગયા આવો તો કોણ આવી ગયા રાવા એને રાવા કહેવાય દેવીના અઠિયા રણમાં જઈને ચોરી કરવી રાવા ન કહેવાય એ કઈ હારા કહેવાય સૌકાર કહેવાય હઠિયારણમાં કોણ આવા દવૈયા કોણ જાગ્યા મરગલું ઘોડી માથા નાખ્યું અને હાપતું કર્યું પછી રાયણી દેવી હાથ ભાઈરામાંથી ભીધી બહાર નીકળી નજર કરી જોવા તો દે કે કોણ છે બહાર નીકળી જોઈતા હાથે ને ભાળી ગઈ આવા તો રાવા કોણ છે આની ખબરું કાઢવી પડશે કોણ છે હિન્દની દોરીએ હાંડડી સદાવી અંકાશી ઘુઘરા બાંધ્યા ઓલા હાથે મોર અને વાહ રણની દેવી અને તેજી રણની દેવીની કરમાળ હાથ કેમ કે છે
હગદડીને ખબર પડે છે કે નો કે રણની દેવી આવે છે, પણ એને એવી ખબર નથી મારા છોકરા ન્યા ગયા છે. મેં રણની દેવીની ચોરી કરી છે એને ખબર નથી. એને તો એવી ખબર પડી યામસર ના હોકમાં બેઠે છે ને મારી ખબર કાઢવા આવી છે. અને વેરટમાં ઓલા હાથે દાખલ થઈ ગયા. હાવ હવને ઘેરા હાવ ભાગ પાડો હાથે હાથ બેઠેલા અને રણની દેવી હગદડીના મઢના સિંહાસન પે આવી આલો મઠમાંથી બહાર નીકળી આય મારી બેન દોડી ગળા રામ રામ બળબત કરી ગઈ. દાદા દિવસે આવી મારી બેન આવી શું કે વાત હાશીશ તારી ખબર કાઢવાની છે કે કામ ઓલા હાથે બેઠા કોણ છે? મારા દીકરી છે, મારા યામસન ના દીકરા છે. હા બહુ સારા છે. જીવા દાદા કોક દેવીની બંદગી પાળવા વાળા થાય તો દેવીને સેવાળ છે મરી નાશ. એ કોક દેવીની જો સાચી જિંદગી બે બંદગી પાડે ને દેવીને સેવાળ નો છે નકર દેવી હિમાળો હોય તે સેવી જાય ભાઈ. આવું છું મારી કે હા કે મારી ન્યા હોય ભાઈ કે મારું હવા હવા મરગલા માંથી એક મરગલું ઓછું કરી નાખ્યું કે મારી જા હવે નહીં કહી એમને કહી દઈશ નહીં આવે કહી દેજે મારા હઠિયામાં નો આવે રણની દેવીની ચોરી ન કરે નાતીનો ચોરી સાડી દેવીની ચોરી ન કરાય કોઈ મારી નાતની સાડી ન કરાય ઈ દેવી છે સાડિયા ગામ ભાઈ નાખ સાડિયા ગામ ભાઈ નાખ ધરબની ચોરી કરાયેલી ધરબની વાતું હલકી આમ રણની દેવી કે નામ ઓલા હાથે ને બોલાય પણ બાબા ગાંડા તવા છે એક બીજાને હાલવાની સત્તા હાલવાની સુરતા ની આપણે ક્યાં જાય
આવા અહરાલ થશે આ મારા હેમંતના દીકરો આવો એટલે હાલો હે કે આપણી દેવી બોલાવે જેને 17 સાયો બાપનો ન હોય ને એને ખબર પડતી 17 સાયો બાપનો છે કદાચ બાપ છે ને કઈ લપન કોઈ કહેવાનો નથી દેવી હુજી પહોંચી જાય કે મારી વસ્તી ન કહેતી મારી મને કહે પણ માથે 17 સાયો બાપ ન હોય મારી નાયત બોલે ભાઈઓ બોલે હગુ બોલે દેવી બાપ વગર દિવસો જાય ને બાપ સિવાય મેળા સર થાય બાપ બાપ હોય તો કાગ મોકલે કેવા જાય કોઈ કહેવાનો છે બાપ હોય તો જ કહેવા જાય કોઈ ના લાગ્યા નહીં કોઈ ની વાતો થાય નહીં મારી દેવી મારી માં સિંદૂર ગાડી નાખશે કે દેવી આ જગત માં કોઈ ના કહેવા જેવી મને ભાગલા ભાગલા એવો ફૂલો ભલો હોય તો બાપ એ આ દેવીનો મનાવ રવા દે મારી રવા પાછી પડી અમારા જીવા દાદાએ ઘણી દાડી મને કીધું ફોનમાં એને એવું અજીતભાઈ મારી દેવી હાથ મેં હારા પગરખા નથી પહેર્યા હારા કપડા નથી સીવડાવ્યા પણ મારી દેવી રાખવા હતા બાપના દીકરા 5 ભાઈઓનો ભેગો ભાવ રાખવા હતો કોઈ પણ આડું અવળું થતું હોય તો હું જીવલો હાથ જોડું કે આવો બાપના દીકરા રવાય મારી દેવી રૂઠી રાજા મારી દેવી રૂઠી રાજા બાપના દીકરો નવાજો મારો પૈખીના નોખા પડશો નહીં બાપના દીકરા ના પૂછી ભાગ્યા પડશો મને શિવલાના ત્યાં પૂછી માગણી રેડા પડશો મને બાપા લાયા દેહવાજી ત્યાં મારી માસી ધૂળી મારી મા પોતડીના આ સમય મારી દેવી ગાઈ નથી અઢી એટલાનો ગોરમનો માયનો તારે કીધું કે હાંભળ મારા લાયા દેહવાની દેવીની વાતો હાંભળ મારા જીવલા એકલ છો ને અને એકનો 81 નો ભારો બનાવતા તો પાછી પાણી કરી તો તું ડાયા દેહવાની દેવીને મને શીખી મારી પાસે આજે લેતો જા મારી જીવે ગળે પડતી નહીં મારી દેવી આ મારી માયા મુકતી નહીં મને બાપની દેવી મારી પાસે ધૂળે કાલની મને બાપ મારી શીખી અરે કોના કાશીના વાલા લાગ્યા કોની તન જીવાયું મળી લઈ આ જગ્યા માતન કોના પોકાર વાલા લાગ્યા મન બાપા લાઈલા દેહ કુજડી કોના બળાપો કુજડી કોના બળાપો મુક્તિ નહીં મન બાપા લાઈલા
તેથી શિવા દાદા દેવીએ કીધેલું છે નાતી લો ઈનામાં બંધાઈ ગિરીશ દેવી એને એમ કીધું મારે જીવલા સાંભળ મારી હાથું ગામ પૂછ્યા ગ્રામ પૂછ્યા મારા જીવલા તને રેઠો નહીં પણ બાદ પાછા ભાઈઓ ને પૂછી આ ભગત રાઈ સજા મામન મનાયા જલાઈ દેવીના આ સજા મામન જીવલાય મારા જીવલાય મારા આશા પડી હોમ ને કે બાપ તે દેશ ધૂળી બોલી મારી દેવી શિવા દાદા તમે નહીં હોય તારે અમને સાંભળશો જંગલના ઝાડવા રોશે બાપ અમારી જીવ ગળો પડી જાય એ જગ્યા માં મને સાંભળ્યા મારા બાપની દેવી આ સોકડિયા માંડવો કર્યા લો મારા બાપ જીવલા દેવી સાંભળશે દેવીને સાંભળશે જીવલો કોઈ કદાચ નાચીલા ને સાંભળવો હોય તો સાંભળે કલાકાર ને સાંભળવો હોય તો સાંભળે પણ આવડી સિંગડી મેળડી નારસિંહ દેવીનો જીવલો સાંભળવો ખબર જીવલો જાય છે બાપ જીવલા જેવો મને સેવા કરે મના મારી દેવી એ મારા બાપની દેવી મારા બાપની દેવી આપણે ધારાવાળી થશે બાપ નથી લો આપણે તો 100 મહિના 12 મહિનાનો ભોગ થશે ને એ આપણે ખમી ખાશે પણ મારી દેવી સિંદૂરીના કોઈ ધૂપનો વાળો કરવા થશે તો એને સારું લાગે છે ભયા જાઓ મારા દીકરીઓ બતાવે હા મને સિંદૂરીને ભોગવાજો મારી પણ બાપ મોજે બોલું માં હાથે નાનપણ સાંભળે મોટે મોટી મજા કરવી લાગે કાગડા નહીં જાય મારી હા નહીં જાય કે ક્યાં જો આપણે અત્યારે રમણ નો જશે
દિવસ 3 દિવસ એટલે એ હાલો ને કે આપણી દેવી આપણે ધ્યાન ક્યાં રાખીને બેઠી હાથે જણાય ઘોડિયું તૈયાર કરી અને વ્યારા ઘોટી ગયા પછી રાયને દેવીના સીમાડા જઈને ઉભા રહી હાથનો મોટો હતો માથામાંથી બાણ થાય અને મરગલા હામી નજર કરી અને આજે હાથમાં સ્વાદ છૂટી ગયો સબ લખનો હાથમાંથી બાણ વાગ્યું તો મરગલા શહેટ નાખ્યું તા તો રણની દેવીનો આકાશ વળતો હા ભગતને મારી માથે વ્યાર વાગ્યો જોજો હવે ધર્મ ન લાગે ધર્મ ન લાગે અને રણની દેવી વાણા વાસે ઘૂઘરા વાગ્યા તો ખબર પડી કે હકતડી ને ક્યાં નો કે મારા હાથે ગયા હોય તો આવી હોય ભાઈ મારા રાજ મટલી બાર નીકળી ગઈ રણની દેવી આવી નીકળી આ હગતડી તારી વસ્તી પૂરી છે
ભુવા દાદા અમારા ઓલા ભુવા દાદા કે ઉભા થાવ કરે